એકવાર માથે ગરબો લઈ અને મારી પાવાની ટોક ઉપર આવી તો ખરી, પણ મારી આવું કે મને બીજાને તો છે ને પગે રમણો છું, હાથે લૂલો છું, મારી આંખે આંધળો છું, મારી માથે ગરબો લઈ અને તારા પાવાના પગથિયા સડવા છે બેટા, એકવાર સડતો કરી મને પાવાની દેવને ઓળખો આવ્યો છે, મને પાવાની પટરાણીને ઓળખો આવ્યો છે, એકવાર કાશી માટીનો ગરબો લઈ અને મારી પાવાની પાળ માથે આવી, મારી પાવાની ગળેટીમાં આવી, પણ બેટા આવીને તેની પગથિયે એ નાળીએ છે ને મારા દીવા બહાર છે કે મને પાવાની દેવને ગમશે મારા બાપ, પણ આજ મારી આગલા દિવસે તું જાય કે આગલા દિવસે તું મને બોલાવા આવી, ઓલો પતાઈ રહ્યો ને, પતાઈ રાજા રહ્યો છે, મને હોનાના ગરબા સરાવે ને મને હોનાના ગરબા ગમતા નથી, જ્યાં લગી મારો બેસલો આવી અને મને માટીનો ગરબો ન આપે ત્યાં લગી તો મને પાવાની દેવને હક ન ગામમાંથી માટીનો ગરબો લઈ અને ધીમે ધીમે લગડે પગે લૂલે પગે અને ધીમે ધીમે આંતરો હતો આંખનો, પણ પોતાના ભાઈને ભેગો લીધો અને પાવાના પગથિયે છે ને મારી પાવાની દેવના દીવા કરતો જોજે મારી હો મારું ને બાપાનું માવતર નો મટી જતા, જો કદાચ મારા કાર્યધરના ટીમે બેઠ્યો મારો મૈયાપુરનો દીકરો કદાચ તને રમાડતો હોય અને કદાચ ટસરી આંગળીના ટેરવે કદાચ મારી પાવાની દેવ તારા સાચા માંડી ગયો, તારી ભક્તિ માંડી ગયો હોય અને મારી ચાર ઘડી આવી તો કદાચ મારી પાવાની પટરાણી ખમા ન કરે તો મારા મૈયાની ખોટી મારી પાવાની દેવી નહોતી બાપ, ધીમે મારો દાદો બીજલો રહ્યો ને એ પાવાના પગથિયા સળવા બેઠો અને જ્યાં પાવાની દેવનો થોડો આવ્યો, પાવાની દેવનું દેવળ આવ્યું ને ઓહો મારો બીજલો મને, મેં તો ખાલી બીજલાને જોવા માટે કીધું હતું કે મારો માટીનો ગરબો લઈને મારી પાવાની તળેટીમાં મારી પાવાની પારમાંથી આવી જાય અને જ્યાં દાદો બીજલો પાવાની તળેટીમાં ઉપર આવ્યો ને તો જ્યાં મારી પાવાની દેવીએ લાંબા હાથ કર્યા ને હોનિયા જેવી કાયા કરી નાખી, ભાઈ હોયના જેવી કાયા કરી નાખી, ઈ મારી પાવાની દેવ છે અને તો કદાચ બાપડાનો મારી ગયો અને ક્યાંય જો હવા શેર જારની માલિકો રડાને નો મેલ્યો ગારિયાતરની બજારમાં અને કદાચ શાર ઘડી આવીને જો ખમાનો ખમકારો ન કરે તો મારી પાવાની દેવને જગતમાં કોઈ માનશે નહીં બાપ, સંજયભાઈ વડોદરા